નમસ્કાર. ટીવાય B.A.sem-5 અર્થશાસ્ત્ર પેપર નંબર 12 વિકાસ અને પર્યાવરણ અર્થશાસ્ત્ર 1 યુનિટ-4 આર્થિક આયોજન અને વિકાસ. એમાં આપણે જોઈએ તો એકમ કક્ષાનું આયોજન એટલે શું અને તેના અમલની પદ્ધતિ અને ફાયદાઓ. તો પહેલે જોઈએ તો એકમ કક્ષાનું આયોજન કોને કહેવાય? તો આર્થિક વિકાસ માટે આયોજનનો અમલ કરવા માટે બે જુદી જુદી પદ્ધતિનો અમલ કરવામાં આવે છે. તેમાં સમગ્ર કક્ષાએ જે આયોજનનું ઘડતર અને અમલ કરવામાં આવે છે તે રાષ્ટ્રની સમગ્ર અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. અર્થાત તો તેમાં સમગ્ર રાષ્ટ્રની દ્રષ્ટિને સમક્ષ રાખીને અથવા તો રાષ્ટ્રીય રેલવે, રાષ્ટ્રીય સિંચાઈ યોજના, રાષ્ટ્રીય ધોરીમાર્ગ વગેરેના સંદર્ભમાં આયોજન કરવામાં આવે છે. એટલે કે એકમ કક્ષાએ આયોજન એટલે સમગ્ર રાષ્ટ્રના લેવલે આયોજન નહીં, પરંતુ રાષ્ટ્રના કોઈ એક જિલ્લાની કક્ષાએ કે કોઈ એક તાલુકાની કક્ષાએ તેના વ્યક્તિગત વિકાસ માટે જે આયોજનનું ઘડતર અમલમાં કરવામાં આવે છે તેને એકમ કક્ષાનું આયોજન કહેવામાં આવે છે, જે આંશિક આયોજનનો નિર્દેશ કરે છે. તેથી માઇક્રો લેવલ પ્લાનિંગનું વર્તુળ ઘણું નાનું હોય છે. આથી બીજા શબ્દોમાં કહીએ તો માઇક્રો એટલે મોટું, મેક્રો એટલે નાનું એવો અર્થ થાય છે. તેથી જે દ્રષ્ટિએ માઇક્રો લેવલ પ્લાનિંગ એ મેક્રો લેવલ પ્લાનિંગનો એક માત્ર નાનો એવો ભાગ છે, જે આર્થિક કક્ષાએ આયોજન તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ તો એકમ કક્ષાના આયોજનના અમલની પદ્ધતિઓ. તો એકમ કક્ષાના આયોજનની અમલની પદ્ધતિ એટલે કે એકમ કક્ષાના આયોજન અન્વયે કોઈ એક રાજ્યમાં આવેલ વિવિધ જિલ્લાઓમાંથી કોઈ એક જિલ્લાની અથવા તો કોઈ એક જિલ્લામાં આવેલા કોઈ એક તાલુકાને પસંદ કરીને સૌપ્રથમ તેની વાસ્તવિક આર્થિક, સામાજિક, ભૌગોલિક, પ્રાકૃતિક પરિસ્થિતિનો અભ્યાસ કરવામાં આવે છે. આ અભ્યાસ અન્વયે ખેતી, ઉદ્યોગ, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વેપાર, વાણિજ્ય ખરેખર પરિસ્થિતિ શું છે તેમજ વિકાસમાં મદદરૂપ બની શકે તેવા વપરાયેલા પ્રાકૃતિક સાધનો કેટલા પ્રમાણમાં ઉપલબ્ધ છે તેનું સર્વેક્ષણ કરવામાં આવે છે. ત્યારબાદ સ્થાનિક ઉપલબ્ધ શ્રમ શક્તિ, વપરાયેલા પ્રાકૃતિક સાધનોનું સંયોજન કરી આર્થિક વિકાસ સાધવા માટેનું આયોજન હાથ ધરવામાં આવે છે. આમ માઇક્રો લેવલ પ્લાનિંગમાં આયોજનનું ફોકસ કોઈ એક જિલ્લા, કોઈ એક તાલુકા પર કેન્દ્રિત કરવામાં આવે છે અને સ્થાનિક પરિસ્થિતિને અનુકૂળ હોય તેવા બધા જ આર્થિક ક્ષેત્રોના વિકાસ માટે જરૂરી બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ આ આર્થિક ક્ષેત્રોના વિકાસને ઝડપી બનાવવા માટે આંતરમાળખામાં સમાવિષ્ટ થતી બધી બાબતો જેવી કે વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વીજળી, પાણી, બેન્કિંગ સુવિધા વગેરેના વિકાસ પર એટલું જ ધ્યાન આપવામાં આવે છે. આમ માઇક્રો લેવલ પ્લાનિંગની મદદથી કોઈ પછાત જિલ્લા કે તાલુકાને વિકાસ માટેની બધી સવલતો પૂરી પાડવાનો અને સર્વાંગી વિકાસ કરવામાં આવે છે. હવે આપણે જોઈએ એકમ કક્ષાના આયોજનના ફાયદાઓ. તો એકમ કક્ષાના આયોજનના ફાયદાઓમાં પહેલું છે નાના પછાત પ્રદેશોનો વિકાસ શક્ય બને છે. કે કોઈ એક દેશમાં આવેલા જુદા જુદા રાજ્યોના જુદા જુદા પ્રદેશોમાં આર્થિક દ્રષ્ટિએ સમાન વિકાસ થયેલો હોતો નથી. અર્થાત તો કેટલાક પ્રદેશોનો વિસ્તાર થયો હોય છે તો એમ વિકાસમાં આગળ હોય છે, કેટલાક દેશો વિકાસમાં આગળ હોય છે, કેટલાક રાજ્યો વિકાસમાં આગળ હોય છે, તો કેટલાક પ્રદેશો વિકાસમાં આગળ હોય છે, તો કેટલાક પ્રદેશો વિસ્તારોનો વિકાસ પાછળ રહી ગયો હોય છે. એક રાજ્યના જુદા જુદા પ્રદેશો વચ્ચે આ પ્રાદેશિક અસમતુલા ઇચ્છનીય નથી. આ પ્રાદેશિક અસમતુલાને તોડવામાં ખૂબ જ મદદરૂપ બને છે. તેથી તે ફાયદાકારક છે. એટલે નાના પછાત પ્રદેશોના વિકાસને શક્ય બનાવવા માટે એકમ કક્ષાનું આયોજન એ ફાયદાકારક છે. બીજું છે સર્વાંગી આર્થિક વિકાસમાં સહાયક બને છે. રાષ્ટ્રનું અંતિમ લક્ષ્ય યોજનાની મદદથી રાષ્ટ્રનો સર્વાંગી આર્થિક વિકાસ સાધવાનો હોય છે. તે ત્યારે જ શક્ય બને છે કે જ્યારે વિકાસમાં ખૂબ પાછળ રહી ગયેલા વિસ્તારોના વિકાસ માટે પૂરતું ધ્યાન આપવામાં આવે. આમ માઇક્રો લેવલ પ્લાનિંગ રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં સહાયક બને છે. તેથી તેનું મહત્વ રહેલું છે. ત્રીજું છે વપરાયેલા માનવીય અને પ્રાકૃતિક સાધનોનો પૂર્ણ ઉપયોગ શક્ય બને છે. આર્થિક વિકાસના અભાવને કારણે પછાત વિસ્તારોમાં મૂલ્યવાન માનવી અને પ્રાકૃતિક સાધનો વપરાયેલા પડ્યા રહે છે. તેનો દુર્વ્યય થાય, જેને એક મોટો અપરાધ ગણાવી શકાય. આ તો માઇક્રો લેવલ પ્લાનિંગ વપરાયેલા માનવી
માનવીય અને પ્રાકૃતિક સાધનોના પૂર્ણ ઉપયોગ માટેની ભૂમિકા પૂરી પાડે છે. તેથી તે એકમ કક્ષાનું આયોજન એ ફાયદાકારક છે. ચોથું છે લોકોમાં આયોજન અંગેની સાચી સમજ પેદા થાય છે. પછાત વિસ્તારના લોકોને કેન્દ્રીય આયોજનના આર્થિક વિકાસના લાભો પ્રાપ્ત થતા નથી. તેથી તેઓમાં આયોજન અંગે ખોટી સમજ પ્રવૃત્તિ હોય છે. પરંતુ જ્યારે માઇક્રો લેવલ પ્લાનિંગના અમલ દ્વારા ઘર આંગણે જ આયોજન શરૂ થાય છે, તેનો લાભ પ્રાપ્ત થાય છે, ત્યારે આયોજન એ રાષ્ટ્ર, સમાજ અને પોતાના માટે કેટલું ઉપયોગી છે તે સાચી સમજ પેદા થાય છે. તેથી પણ એકમ કક્ષાનું આયોજન એ ફાયદાકારક છે. પછી છે લોકોના રાષ્ટ્રના વિકાસમાં સાચા અર્થમાં સહભાગી બને છે. રાષ્ટ્રના વિકાસની સંપૂર્ણ જવાબદારી માત્ર સરકારની જ નથી, પરંતુ લોકોની છે. પરંતુ જ્યારે માત્ર કેન્દ્રીય લેવલ આયોજનનો ઘડતર અમલ થતો હોય ત્યારે સ્વાભાવિક રીતે દેશના ખૂણે ખાંચડે આવેલા પછાત વિસ્તારના લોકો રાષ્ટ્રના આર્થિક વિકાસમાં સહભાગી બની શકતા નથી. પરંતુ જ્યારે માઇક્રો લેવલ પ્લાનિંગનો અમલ કરવામાં આવે છે, ત્યારે તેઓ રાષ્ટ્રના વિકાસમાં સાચા અર્થમાં સહભાગી બને છે. તેથી એકમ કક્ષાનું આયોજન એ ફાયદાકારક છે. એટલે એકમ કક્ષાના આયોજનના ઉપરોક્ત ફાયદાઓ છે. તેથી જ અલ્પવિકસિત દેશો સમગ્ર રાષ્ટ્રના આયોજનની સાથે સાથે પછાત વિસ્તારના વિકાસ માટે વિશિષ્ટ પ્રકારના માઇક્રો લેવલ પ્લાનિંગનો અમલ કરીને પછાત વિસ્તારોના ઝડપી ઉત્થાન માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ હકીકત તેના મહત્વને સ્પષ્ટ કરે છે કે એકમ કક્ષાના આયોજનના ફાયદા દરેક વિસ્તારમાં, દરેક દેશમાં કે જુદા જુદા રાજ્યોમાં લોકોના રાષ્ટ્રના વિકાસમાં સાચા અર્થમાં સહભાગી બને છે. આ જોયું આપણે એકમ કક્ષાનું આયોજન અને તેના ફાયદા અને એની પદ્ધતિ. આગળનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશી. થેન્ક યુ.